નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પાર્થસર નોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડિયોમાં આપણે ધોરણ 9 બરાબર છે, જેમાં ચેપ્ટર નંબર 5 સજીવનો પાયાનો એકમ કોષ વિશે વાત કરી હતી, જેમાં આપણે કોષ છે તેની શોધ કોણે કરી, બરાબર છે, કોષના પ્રકાર વિશે માહિતી મેળવી. આજનો જે આપણો વિડિયો છે તેનો ટોપિક છે આપણો કોષ શેનો બનેલો છે. અત્યાર સુધી જે આપણે ચર્ચા કરી કે ભાઈ કોષ છે એ કેવી રીતના મળ્યો, બરાબર, કોષ આપણા માટે કેટલો મહત્વનો છે તેના વિશે આપણે માહિતી મેળવી. આજે આપણે વાત કરીશું કે જે કોષ છે તેની અંદર પણ શું રહેલું છે, બરાબર છે. તો તેના વિશે આપણે વાત કરી તો કે કોષ શેનો બનેલો છે. તો કોષ છે મુખ્ય ત્રણ વસ્તુઓનો બનેલો છે, બરાબર. કોષ છે તો તેની અંદર પહેલા જોવા મળશે કોષ રસ, પછી છે કોષ રસ પટલ, પછી છે કોષ કેન્દ્ર. આ મુખ્ય ત્રણ વસ્તુ છે કોષની અંદર રહેલી હોય છે, કોષ રસ પટલ અને કોષ કેન્દ્ર. તો એ તે ક્યાં રહેલા છે તે આપણે સમજીએ. જે આપણે આકૃતિ આપેલી છે તે ખૂબ આપણે વિશાળ રીતના સમજીએ છીએ, બાકી જે માઇક્રોસ્કોપની અંદર જોવામાં આવે તો કોષ છે તે ખૂબ સૂક્ષ્મ છે, બરાબર. આપણે સમજવા માટે તેની આકૃતિ છે તે મોટી કરીને આપણે સમજીએ છીએ, બાકી કોષ છે તે આપણે નરી આંખે જોઈ શકતા નથી, તેઓ ખૂબ સૂક્ષ્મ છે. અને જે આકૃતિ છે તે કોષની અંદર કેવી રીતના જે કોષ રસ પટલ છે કોષની અંદર રહેલા હોય છે તેની માહિતી આપણે સમજીશું. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કોષ રસ. તો જે કોષની અંદર પ્રવાહી સ્વરૂપે આવેલું છે, બરાબર, જે અંદર પ્રવાહી સ્વરૂપે રહેલું છે તેને કહેવાય કોષ રસ, તેને આપણે નામ આપ્યું કોષ રસ. પછી જે ફરતી બાજુ આવેલી છે, બરાબર, જે આખી બોર્ડર આવેલી છે તેને કહેવાય કોષ રસ પટલ. એટલે એક પડદા જેવું કાર્ય છે કે તે તેની ફરતી બાજુએ આવેલું છે, તેને કહેવાય કોષ રસ પટલ. અને જે વચ્ચે ગોળાકાર રચના છે, બરાબર, તેને કહેવાય કોષ કેન્દ્ર. એટલે કે મુખ્ય ત્રણ વસ્તુઓનું કોષ બનેલું છે, બરાબર. એક કોષ રસ, બીજું કોષ રસ પટલ અને કોષ કેન્દ્ર, બરાબર. અને આપણે એમાં વધુ લેવું છે કે કોષ દિવાલ. તો કોષ દિવાલ છે આપણે બે પ્રકારના કોષ છે એને વહેંચી, એક વનસ્પતિ કોષ, બીજું છે પ્રાણી કોષ. જે પ્રાણી કોષ છે તેની અંદર કોષ દિવાલ જોવા મળતી નથી. વનસ્પતિ કોષ છે તો તેની અંદર કોષ દિવાલ જોવા મળે છે. તો કોષ દિવાલ ક્યાં જોવા મળશે કે જે કોષ રસ પટલ છે તેના પછીના ભાગમાં, એટલે કોષ રસ પટલ પહેલા હશે અને તેની ફરતે શું આવેલી હશે, કોષ દિવાલ, બરાબર. કોષ દિવાલ છે પ્રાણી કોષમાં જોવા મળતી નથી, માત્ર વનસ્પતિ કોષમાં જોવા મળે છે. જેના વિશે આપણે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ ભણીશું ત્યારે વધારે માહિતી મેળવીશું. ત્યાર પછી આપણે વાત કરીશું કોષ રસ પટલ, બરાબર. એટલે કે જે મુખ્ય ત્રણ હતા કોષ રસ પટલ અને કોષ કેન્દ્ર, દરેક વિશે આપણે માહિતી મેળવીશું. કયા સ્થાને જોવા મળે છે, તેનું કાર્ય શું છે અને તેની વિશેષતા. સૌથી પહેલા આપણે વાત કરીએ કોષ રસ પટલ. કોષ રસ પટલ એટલે કયું આવશે કે જે આ ફરતી બાજુ આવેલું છે, બરાબર, આને કહેવાય કોષ રસ પટલ. કોષ રસનું સૌથી બહારનું આવરણ, બરાબર, એટલે કે જે વચ્ચેના ભાગમાં કોષ રસ આવેલો છે, જે કોષ રસ આવેલો છે તેની ફરતે જે આવરણ આવેલું છે, કોષ રસ છે તેની ફરતે જે આવરણ આવેલું છે કે કોષ રસ પટલ. પ્રાણી કોષમાં સૌથી બહાર અને વનસ્પતિ કોષમાં કોષ દિવાલની અંદર. આની પહેલા જ આપણે વાત કરી હતી કે ભાઈ પ્રાણી કોષ છે તેમાં કોષ દિવાલ હોતી નથી. તો આપણે શું કીધું, પ્રાણી કોષમાં સૌથી બહાર, તો પ્રાણી કોષ છે એમાં કોષ દિવાલ નથી, તો છેલ્લો ભાગ કયો થયો, કોષ રસ પટલ. અને વનસ્પતિ કોષ છે કે જેની અંદર કોષ દિવાલ રહેલી છે, તો તેમાં શું કીધું કે વનસ્પતિ કોષમાં કોષ દિવાલની અંદર, એટલે કે જે કોષ દિવાલ હશે એનાથી અંદરના ભાગમાં શું આવેલું છે, કોષ રસ
પટલ. પ્રાણી કોષ હોય તો સૌથી બહારનું આવરણ અને વનસ્પતિ કોષ હોય તો કોષ દિવાલના પહેલાનું આવરણ. બરાબર. હવે આપણે વાત કરીએ વિશેષતા શું છે, ખાસિયત શું છે. પાતળું નાજુક સ્થિતિસ્થાપક પટલ. એક તો જે આ કોષરસ પટલ છે, પટલ મીન્સ પડદું, બરાબર, પાતળું અને નાજુક છે, બરાબર. સ્થિતિસ્થાપક, સ્થિતિસ્થાપક શબ્દ આપણે પહેલા માહિતગાર જ છીએ, એટલે કે જરૂરિયાત પ્રમાણે તે સ્થિતિમાં એટલે કે તેના કદમાં ફેરફાર કરી શકે છે, બરાબર. એટલે કે તે પાતળો, નાજુક અને સ્થિતિસ્થાપક છે. જરૂરિયાત પ્રમાણે તેનો જે કદ છે તેમાં ફેરફાર કરી શકે છે. તેનું કામ શું છે? ચલો, કોષરસ પટલ કોષની અંદર આવેલું છે, તેનું કામ શું છે તેની વાત કરીએ. તો એના કાર્યની શરૂઆત કરીએ તો કે કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરે છે. એક કોષ હોય, બરાબર, એને બીજા કોષથી, બીજા ત્રીજાથી અલગ કરે છે. આપણે કહીએ ને કે બે બાઉન્ડ્રીઝ, એટલે કે આપણે એક વિસ્તાર નક્કી કર્યો હોય, એક કોષને બીજા કોષથી તેમજ એના જે બીજું બહારનું આવરણ છે ત્યારે શું કરે છે? અલગ કરે છે, એટલે કે છૂટા પાડે છે. કોષના અંદરના દ્રવ્યને આવરણને પૂરું પાડે છે. કે જે કોષની અંદર જે દ્રવ્ય રહેલું છે તેને શું પૂરું પાડે છે? આવરણ. એટલે કે જે આપણે કોષની અંદર જે દ્રવ્ય રહેલું છે, બરાબર, જે દ્રવ્ય છે તેને શું આપે છે? તે આવરણ. એટલે કે તે એની અંદર દ્રવ્યને સમાવી રાખે છે, બરાબર. તેને એક આવરણ સ્વરૂપ આપે છે અને પોતે અંદર દ્રવ્યને સાચવી રાખે છે. એટલે કે દ્રવ્યને શું આપે છે? આવરણ આપે છે. દ્રવ્યનું વિનિમય. વિનિમય મીન્સ શું થાય? આપલે. જરૂર પડે ત્યારે તે દ્રવ્ય છે તેને કોષની બહાર કાઢી નાખે અને જ્યારે જરૂર પડે ત્યારે દ્રવ્ય છે અન્ય દ્રવ્યને શું કરે? કોષની અંદર લઈ લે. એટલે કે જે દ્રવ્ય છે તેની આપલે કરવા માટે કોષરસ પટલ મહત્વનું છે. O2 અને CO2 નું શું કરે છે? પ્રસરણ કરે છે. ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ છે તેનું શું કરે છે? પ્રસરણ. પ્રસરણ એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ તે પહોંચાડે છે. હવે પ્રસરણ ને આકૃતિ બે આપણા ટોપિક છે, તો બેની વાત કરીએ આપણે તો પ્રસરણ છે, પ્રસરણ હંમેશા સમજવા મળશે જે વાયુ હશે તેમાં, બરાબર. વાયુ હોય તેમાં પ્રસરણ જોવા મળે અને જે પ્રવાહી હોય છે, બરાબર, પ્રવાહી, તો તેની અંદર આશ્રુતિ જોવા મળે. એટલે ખાસ યાદ રાખવું કે જ્યારે કોઈ વાયુની વાત કરવામાં આવે ત્યારે આપણે પ્રસરણ સમજીશું અને જે પ્રવાહી આવે ત્યારે આશ્રુતિ. બે ઘટના છે તે આપલે કરવા માટે છે. પ્રસરણ છે તે વાયુઓ માટે થાય છે અને આશ્રુતિ છે તે પ્રવાહી માટે. પ્રસરણની વાત કરીએ તો ઓક્સિજન અને CO2 ને કોષની અંદર બહાર કરવા માટે. એટલે કે આપણે ખબર છે કે સજીવ છે તે ઓક્સિજન વાયુ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ, બરાબર, બંને કેવી રીતે ઉપયોગી છે? ઓક્સિજન વાયુ તે શ્વાસમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉચ્છ્વાસમાં બહાર કાઢે છે. એટલે જરૂરિયાત મુજબ કોષને ઓક્સિજન પૂરો પાડે છે, કાર્બન ડાયોક્સાઇડ બહાર પાડે છે. એટલે કે વાયુ છે તેની આપલે કરવા માટે કોષરસ પટલ મહત્વનું છે. આશ્રુતિ. પાણી પણ પ્રસરણની જેમ અંદર બહાર જાય છે, બરાબર. જેમ આપણે વાત કરી હતી કે ભાઈ વાયુ છે તે ઓક્સિજન વાયુ અંદર જાય, કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર જાય, તો તેવી જ રીતના દ્રવ્યમાં જે પ્રવાહી એટલે કે પાણી છે તે પણ કોષની અંદર બહાર જશે. જ્યારે કોષને પાણીની જરૂરિયાત થશે ત્યારે તે પાણીને શું કરશે? અંદર લેશે. જ્યારે કોષ છે તેને પાણીની જરૂર નથી તો શું કરશે? પાણી બહાર કાઢશે. એટલે કે જરૂરિયાત પ્રમાણે પાણી છે તેની પણ આપલે કરે છે, બરાબર. તો ખાસ જે આપણે કોષરસ પટલ સમજીએ તો સૌથી પહેલા કોષરસ પટલ કોને કહેવાય, પછી તેની વિશેષતા, કાર્ય, પ્રસરણ અને આશ્રુતિ. જે આ પોઈન્ટ્સ છે તે ખાસ સમજવાના અને યાદ રાખવાના રહેશે, જે આપણે 3 માર્ક્સમાં પૂછાઈ શકે છે, બરાબર. કે કોષરસ પટલ કઈ જગ્યાએ જોવા મળે છે, તેનું કાર્ય સમજાવો, બરાબર. તો આજનો જે આપણો વિડિયો હતો, બરાબર, તે દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ લખી અને સમજવાનો રહેશે. જે વધુ આપણા આગળના ટોપિક્સ છે, જે કોષરસ છે, કોષ કેન્દ્ર છે, તે આપણે આવનારા વિડિયોમાં સમજીશું. થેન્ક યુ.